ગુજરાતના બાર કાઉન્સિલિંગની ચૂંટણીમાં ભારે રસાકસી બાદ સીકે પટેલનો 22મા ક્રમે વિજય થયો હતો તેની ખુશીમાં આણંદ કોર્ટના પ્રવેશ દ્વારે વકીલ મિત્રોએ વિજય ઉત્સવ મનાવ્યો હતો. ગુજરાતના બાર કાઉન્સિલિંગમાં ચૂંટાયેલા આણંદના સીકે પટેલનું ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોર્ટના પ્રવેશ દ્વારે એકત્ર થયેલા વકીલ મિત્રોએ ફૂલહાર પહેરાવીને તેમજ મીઠાઈ ખવડાવીને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સીકે પટેલે જણાવ્યું હતું કે હું આ બીજી વખત ચૂંટાયો છું. અગાઉ પણ ચૂંટણી બાદ વકીલોના હિત માટે તેમના પ્રશ્નો માટે લડતો આવ્યો છું, જેના કારણે વકીલ મિત્રોએ મારા પર વિશ્વાસ મૂકીને ફરીથી ચૂંટી લાવ્યા છે, જે બદલ સૌ વકીલ મિત્રોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ફરીથી 5 વર્ષ માટે ગુજરાત બાઉન્સ કાઉન્સિલિંગમાં કામ કરવાની તક મળી છે, ત્યારે વકીલોનું વધુમાં વધુ હિત જળવાઈ રહે તેમજ તેમના કોઈ પણ પ્રશ્નો હોય તો તેને ઉકેલવાની મારી પ્રાથમિકતા રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પ્રસંગે જિલ્લા સહકારી વકીલ ડી એ પટેલ, જેસમભાઈ જોશી, ગોરાંગ પટિયા સહિત મોટી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા સહકારી વકીલ ડી એ પટેલ, નેમેશ જોશી, ગોરાંગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. મને મારા જિલ્લો અને ખાસ કરી મારી ટીમ અને સમગ્ર ગુજરાતમાંથી વોટ મળ્યા છે. સમગ્ર ગુજરાતના વકીલોના હિતમાં મારાથી જે કંઈ મેક્સિમમ બની શકશે એ જે તે હોદ્દા ઉપર હોઈશ તો ભાઈ 5 વર્ષ હું વકીલોના હિતનું જે કામ હશે એ કરીશ. વકીલોના હિતની સાથે સાથે મારી ગુજરાત બાર કાઉન્સિલ જે અમારી માતૃસંસ્થા છે એના હિતમાં એનું અહિત ન થાય એ પહેલું ધ્યાને રાખી અને સમગ્ર વકીલોના કલ્યાણ અર્થે જેટલું પણ મારી સેવા થાય એટલે હું કરવા કટિબદ્ધ છું. અલી સૈયદ સાથે CN24 ન્યૂઝ આણંદ.